બોલ બહુચર માતા કી જય। ગાયત્રી સ્ટુડિયો રજૂ કરે છે માં જીવણી કરે વાઘેલા કુળના રખોબા। બોલ ખોડિયાર માતા કી જય, જીવણી માતા કી જય। મારી ઝીણે ઝીણે ઉડાણ રકમોના મારું મારા કળના ખાવના મારા હાકમ ધણે ના વારે મારા લખ લાભના ધણ્યા બીજા સમરણમાં મારા બાર બીજાના ધણ્યા બીજા સમરણમાં મારા તણ ભવન નાતન ચોથા સમરૂમાં મારી ચાર જુગની દેવાના જુગા તો પેલે માં તું જોગણે જમ પર તમ માંડા તારા મંડાણા મારી પાંચમાં સમરણ પાંચ માંડવાના મારી સટા સમરી નારણ સમર્યા નારાયણ મારી હાથમાં સમરું મારી હાથ સત્યાના મારી રાંગળે તોતળે મારી બૂટ ન બેસરી રાંગળે તોતળી બૂટ બેસરી હોલ સાઉન્ડી ગઢ પાવાની દેવી હે કે મારી જુબા વાગરા ન સમરું બાપ કહે છે દોલગાન
જીન દાના કરો વાડીઓ ધોળકા શહેરની માલકો ધારાગર વાળ્યું કહેવાય. હવા વેડવાના ડંગા કહેવાય. દાદા ડોહમલ, દાદા ભારમલ, દાદા રહીમલ, મલાવ તળાવના કાંઠાજીના ડંગડા પડ્યા. બાપ એક દિવસનો સમય બને તો દાદા ડોહમલ મનમાં વિચાર કરે કે છે ક્યાંયથી રાયપર ગામ ક્યાંય છે. રાયપર ગામની માલકોર આપણે જવું છે કે વેડવાને મેળ્યું ન હોય, મોલાચ્યું ન હોય. બાપ એ રાયપર ગામના પાદરની માલકોર એમ કહે છે કે વેડવાનું ડંગડું હાલી નીકળ્યું કે છે. રાયપર ગામની માલકો એમ કહેવાય છે પોતાના ડંગા નાખ્યા, પડાવ નાખ્યા. 17 મહિનો સૈતર આવો શોભતો 17 મહિનાના નોરતા એટલે દાદા ડોહમલના મનમાં વિચાર આવ્યો, બોલાય કે મારી લાટકી દીકરી જીવો ને બોલાવો કે છે. બોલાવો કે છે બાપ. હા મારે રાયપુર ગામ છે. રાયપુર ગામમાં જઈ કે છે હવાસર દળનું દળાયો મારે મેલડી કે મારે હવાસર કડુકો જમાડવો શકે છે બાપ. રાયપર ગામના માર્ગે જીવ હાલી નીકળે. ગામને બનાવા ગરાણ મહેમાન રાયપર ગામની જીવ મહેમાન બના. માથા દરણું, ઘંટીનું પૈડું જુઓ, પેલું ખોરડું જુઓ, જેત્યા રૂખીનું ખોરડું, પાણીનું માટલું ભરેલું. 17 વૈશાખનો તડકો તો જીવના કંઠમાળ હુકાવા લાગ્યા. જીવના કંઠમાળ હુકાવા લાગ્યા. દરણું દળીને જીવ એમ કહેવાય છે કે ઘૂંટડો પાણી પી અને ગામમાં જીવની નજર પડે તા તો ખાકમાં હુંડલો ને હાથમાં હાવણો દાદો જેત્યો હાલ્યો આવે કહે છે બાપ. દાદો જચ્યો હાલ્યો આવો. જીવની નજર પડી કે આ ઘર કોના છે. લાયા દાદાને પૂછવા દે, દાદા આ કોના ઘર છે.
ઓહો દીકરી કે પાણી પીને ઘર ન પૂછાય. આ તો મારા જેત્યા રૂકીના ઘર છે, જેત્યા ભંગ્યાના ઘર છે. તા તો જીવું ને એક આંખમાં સરાવણ, બીજી આંખમાં ભાદરો. મારી હાડા જણ મનની વાઘરાને વટલાઈ છે કે કાયા.
હાડા ત્રણ ને કાયા વટલાણી મને હવે ડંગામાં કોઈ રાખશે નહીં મારી હાડા ત્રણ મણની કાયા વટલે છે. દાદા ડોહમલ પૂછવા લાગે દીકરી આ શીનું તને રુદન આવે છે? દાદા મારી જીવન વાતો દાદા જાતના અમે વેડવા છીએ. દાદા ડોહમલની હું દીકરી છું. કાળી વેલો મારી નાચ છે. તમારા ઘરનું પાણી પીધું મારી હાડા ચણમણની કાયા વટલે છે. મને જીવને ડંગામાં નહીં રાખે એનું રુદન મને આવશ્યક છે. દીકરી હાલું તને ડંગા મેલવા આવું કે છે. જીવ ને લઈને દાદા જેતમલ હાલી નીકળ. દાદા ડોહમલના નેહડે જઈને ભર્યા જીવ. એક આંખમાં સરાવણ બીજી આંખમાં ભાદરો. જીવ રોહન રુદન કરે કે ઓહો બાપ મને વેડવાની નાચમાં કોઈ રાખશે નહીં. એમાં વેડવાની નાચ જોવો તો કે હા તો દાદા ડોહમલની દીકરી જીવમાં વેડવા રોવો છે કે છે. દાદા ડોહમલ બોલાવો કે જીવબા વેડવા ડગાને ઢાકા આવી જોવો શકે. દાદા ડોહમલ આયા જુઓ શાનું તને રુદન આવે છે? દાદા મેં જત્યા રૂકીના ઘરના પાણી પીધા. જત્યા ભંગ્યાના ઘરનું મેં પાણી પીધું તો મારી કાયા વટલાની કહે છે મને એ હકનું રુદન આવે કે મને હવે ડગામાં કોઈ રાખશે નહીં કહે છે. રાયમલ પૂછો હવાવો ગારડીનો એક જ જવાબ આવે બાપ આ દીકરીને હવે ડંગામાં રખાય નહીં અને જેત્યા રૂકીને હોપડી કરી દો કે છે. મારી જીવોની વાપણી દાદા જત્યાને જીવની વાપણી કરવાની કીધું એટલે જીવ રોવાનું રુદન કરવા માંડી. દાદા મારે માથે દુઃખ પડ્યું હોય માથે વેળા પડ્યું હોય મારો પીરિયો કોણ મારો માવતર કોણ? જેથી જેથી મને જીવને દુઃખ પડે તેથી મારો ધણી કોણ થાય? જેથી દાદા ડોહમલે કીધું સાંભળ દીકરી મારી વાત. મારી વાત આભળના મારી વાતો જો કહેવા લાગી બાપ મને તમારી બ્યાલડી આપો કહે છે મારો ધણી કોણ બના? મારો જેવા દાનો જાનયો મારો મુવાનો બ્યાલડી કાઢ્યો. તો બાપ
મને પુરાણ હાલજો મેલડી હાલો તો મને પુરાણી હાલજો મારો જીવતાનો જાનો મુવાનો કાંજો બનો બાપો બાપો મેલડી બાપો મેલડી જાળવી હરપના બારા કાળી નાગણી કહેવાય કે છે તો આપો તો બાપ કે મને તમારી મેલડી આપો કાપડા ને કહો બે ઘડી મારે મેલડી ના ભજન કરવા છે કે છે મને ખાતરીયું નયાદાર ખાતા ને પડ એ તો જેના વડવાએ કાકરી લોબાન કર્યો ને આચળીમાં હવન માંડ્યા હોય જેને નવ નવ દાડા મેલડીના મટે હું સાચે જવાનો વાયો એની દેવી અહીં જોવા પર બાપ કહે છે મન મેલડી આલી હોય તો બાપ મને માલમું પડે મને મેલડી માલમું ચીમ પડે બાપ લે દીકરી કે તને કાપડા ને કહ મેલડી આપું છું જેથી જેથી તને દુઃખ પડે માથે વેળા પડી જાય તો ત્યાં બાપની દેવીને હવાર જે આવી ઊભી નો રહે તો બાપ મારી દાદા ડોહમલની દેવી લજવું કહે છે જેથી મેલડી ભજી કે છે બાબુ ભુવાય જેને નવ નવ દાડા મેલડી ને સાચે જવારા નાખીને હોય મેલડી સ્વાગ્યું કરે પથારી પડતી એવી મેલડી જેને ભજી હોય બાબુ મરદ તો મસાણું મેલડી નો મૂકે જેને મેલડી સેવી મેલડી તો મારા દાદા દાણિયા પછીથી બાપ કહે છે જેને મદારાજનો બમરો બન બમરા બમરા ગુંજા ગુંજાજી બાપની દેવી ગુંજી હોય મધરાજના બમરાજીને ખાટના ફરતી સ્વાચ્યું કરતી હોય મધરાતે આવીને મેલડી પટકારો કરતો જાગ જાગ મારા ભુવા જાગે જ કે હું તો બાપ બાપો બાપો મેલડી બાપો મારી જુવાન નીકળાય દાદા જેતમલ મારી જુવાને લઈને હાલી નીકળ્યા આવતા આવતા રાયપુર ગામમાં આવ્યા એટલે દાદા જેતમલે કીધું જીવો તું ઘરે ના બેટા હું થોડુંક ગામમાં હટાણું કરી આવું તેથી જીવે કીધું દાદા હું થોડીક સીમમાં જઈને દાંતણની જોડી કાપી આવું તો આપણું હટાણાનું પૂરું થાય કે જવાબ હવામાન હોળીનો હાથરો કરી જુડિયું કાપવા માંડી
જીવ મનમાં વિચાર કરવા મળી બાપ મારા બાપની દેવી મેલડી મને આપી એની ખાતરી ચીમ પડે લાય લાય આ હવામાન હુલીનો હાજરો કરીને હુવા દે મને ખબર ચીમ પડે કે મેલડી મારા બાપની દેવી મારી ભેગી શકે છે. મને માલવું ચીપ પડે મારા બાપની દેવી મને કાપડાની કહા આપી છે. તેથી જો એમ કહેવાય છે કે મેલડીને સમરી તેથી બાપની દેવી આવીને હવામાન હુલીને હાથરે જેવું હોતી હતી. 52 બાગની સુંદરીજીના અઢી અક્ષરિયા મેલડીના નામના કહે છે બાપ. બાવન બાગની સુંદરી વડીને બાપની દેવીનું નામ લઈને હુઈ જાય ત્યાં તો મેલડીને ખબર પડી છે કે બાપ મારી જીવને માથે દુઃખ પડ્યું લાય લાય આઈ જીવને બાવડું ચાલ્યું વિકર જીવો શું દુઃખ પડ્યું તને કહે છે બાપ. વેદના મને મેલડી ન થાય મારી જીવને એક ભૂલ વાગે તો વેદના મને મેલડી ન થાય કહે તો બાપ જીવતા ન જાનો હે મુવાનું કાઢજો મેલડી બનીને આવી જાતો દાદા ડોમરના વચને હાલી આવું છું કહે છે બાપ. હું દર્શન કર દાતણે ન લ્યા દોઢી ત્રણ જોડી કાપ એક જોડી મેલડીના મઢે મૂક એક જોડી ગામમાં વેક એક જોડી કહે છે દરબારમાં લેવા જાય જેવું કહે છે બામ. એક દિવસનો સમય થયો એટલે જીવણીને મનમાં વિચાર આવ્યો કે આ જાતનું વેડવાણ શું જત્યો જાતનો રૂખી છું કોઈ પૂછનારો મળે કોઈ તાકનારો મળે કોઈ જોવાવાળો મળે તેથી મારે જવાબ શું દેવો મારા બાપની દેવી મેલડી કદાચ હોય તો બે ઘડી મને દર્શન હાલ કહે છે બાપ કદાચ મારા બાપની દેવી હોય તો. શું દુઃખ પડ્યું બાપ કહે છે. ઓહો મેલડી તું મારા દુઃખની અજાણી ના બંધ કહે છે બાપ. મને હવે એકની જગ્યા દે મને વચન દે તો હું જીવ વાતું કરું કહે છે બાપ કહે છે. અરે મને એક વચન હાલ તો હું જીવણી તને વાતું કરું કહે છે. કદાચ મને મેલડીને એક દાન બોલાય જીવડે એક દાન જવાબ ભરું નહીં તો મને તો દાદા ડોહમનની મેલડીને કોઈ માને નહીં જગતમાં કહે છે બાપ. મને માલમ મેલડીને ચાર કરી પડો નહીં ખાતરી ચીમ પડે મારા બાપની દેવી મારી ભેગી છે. તેથી મેલડીએ કીધું આ જીવ તું માંગી તને કરી દઉં તા કહે છે વચન આપ્યું છે કે મારી મને હવા વ્યક્તિ જગ્યા દે મારે જીવને હમાઈ જવું છે. તેથી મેલડીએ કીધું જા મારી જીવ કે હવા વ્યક્તિ જગ્યા તને આપું તેથી જીવ હમાવા લાગી ગયા છે બાપ.
દાદો જત્યો ગામમાંથી આવીને આમ નજર માંડી કહો હા દીકરી જીવું શું કર્યું કે છે બાપ આવીને બોલે જીવો આ શું તે કર્યું દાદા આ તો હું જાતની વાઘરાણ છું તમે જાતના રૂખી છો કોઈ પૂછનારો મળે કોઈ જોનારો મળે તેથી શું જવાબ દો આજ મેં મારી મેલરી કાંઈ વચન માંગ્યું આજ હું જમીનમાં હમાવું છું પણ મને દાદો જત્યો કે તું હમાય નહીં મને ખાતરી ચીમ પડે કહે છે બાપ મને એક વચન હાલતી જા કહે છે બાપ વચન માંગો જેવું બોલ્યા બોલ પાવે આલો માંગો મારું વચન માંગો આ જીવણી કહે છે બોલ્યા બોલ પાડે તો તું આયા સમાધિ તો લઈ લેશ મારી 3.5 ઈંટુની દેરી કરજો ક્યાં આયા હું આયા સમાધિ લઉં છું અને કામ મારી મેલડી કરશે નામ મારી જીવનું પડશે જેથી મને સંભાળો અને મારો નવરંગો માંડવો નાખો ને બહરી નાચ ચડાવો ધોળકાના 12 બગીચાના ફૂલ લાવો અને જીવડી જો ફૂલડે ન ફરાવતો તો મને વાઘરાને કોઈ માને નહીં કહે છે બાપ જાઓ દાદા કે મારું વચન છે આ મારી 3.5 ઈંટુની ડેરી બાંધજો કે કામ મારી મેલડી કરશે નામ મારી જીવનું પડશે અને મારો એક સમય બહરો માંડવો નાખો તમને જીવની જવાબ કરીશ અને ધોળકાના 12 બજારોના 12 બગીચાના ફૂલ લાવો તેથી વાઘરાને તમને જવાબ બોલાવીશ કહે છે બાપ મનમાં વિચાર કરે દાદા જે તમલ જીવના માંડવાના ખવાય જીવનો માંડવો નાખવો છે ધોળકા જેવા શહેરમાં જઈને સામાન ઓરવા જાય છે કહે છે બાપ ધોળકા જેવા શહેરમાં જઈને જેત્યો બજાર સડે એટલે ભાઈબંધ દોસ્તારું બેઠેલા જેત્યા જઈ દેવીનો સામાન ઓરવા આવ્યો છે કાળિયો કાંગળિયો મૂળિયો મંગળિયો હારસી હરગવાળિયો પાંચ્યો બેદસ્યો ઝોગલો અંબાલિયો દાનિયો પરાવાળો દાદો બનો કોઠિયો કહેવાય બાપ કહે છે પૂછવા લાગ દાદા જય દેવી નો સામાન ઓરવો દાદા જય દેવી નો સામાન ઓરવાય શકે છે બાબા તો મારી જીવણીનો સામાન શકાય છે ઓહો જીવણી જેવું જેવું પેલું આ નામ સાંભળ્યું મારે જીવણીનું જોયું છે દાદા ચારે માનવો શકાય છે બાપ કહે છે જીવડીનો સાળો ન થાય માંડવો છે બાપ મારે માંડવો બે ઘડી બહારી નાચ આવજો મારી જીવ જવાબ દેશે મારી વાઘરા જવાબ દેશે કે છે બગીચાના લાવ ફૂલડાય
બરો માંડવો નાખ્યો, નાચ્યું આવીને ભીરેક ત્યાં તારી જીવણી છે એની ખાતરી ચીમ પડે કે છે બાપ, અમને માલવું ચીમ પડે, આજ ત્યાં માંડવો નાખ્યો છે એની ખબર ચીમ પડે. કોઈની દેવી બકરા ખાય, કોઈની દેવી પાડા ખાય, કોઈની દેવી જેટા ખાય. કદાચ તારી જીવણી હોય તો રણની રેડિયો નો લાવે કે છે બાપ. મારી મેં તને કીધું તું કોઈ જોવા વાળો આવશે, કોઈ તાકવા વાળો આવશે, કોઈ પૂછવા વાળો આવશે, તેથી મારો ધણી કોણ થાય. તેથી જીવણીએ મઢમાંથી જવાબ દીધો, ત્યાં રણની માલકો થઈને રેડિયું સરસ આગળની આગળ જાય, પાછલી જાય, વચની રેડી આવીને મારી જીવના મઢ પાખોડે પડે તો માનજે તારી વાઘરાણ લાવી દી બાપ કહે છે. આવી જીવડી તો કોઈના વડવાએ ભજી હોય ને એની દેવી જવાબ પર કહે છે ચાર ઘડી. જીવડી કોને ભજી? માલકો બનાખી માયા જીવણે ભજે. બેઠે કદાચ તારા વડવાએ કાંકરી લોબાન કર્યો એની જીવણી આવીને જવાબ ભરે. કદાચ કોઈ દવાખાનાનો સમય આવ્યો હોય, કોરાટ આવી હોય, કચેરી આવી હોય, હાથકડીના હુકમ આવ્યા હોય, પણ દવાખાનાનો સમય હોય અને દેવીને સમરો અને કદાચ જો મળદા હારે વાતું ન કરાવું તો મને વાઘરા ને તાજબ ન થાય કહે છે બાપા. હાચી કરી હોય જેના વડવાય હો પણ એની દેવી આવીને જવાબ ભરા. વાઘેલા કુળમાં જીવણી પૂજાય એની ખાતરી ચીમ પડે, પણ કદાચ કોઈ વડવાય કાંકરી લોબાન કરે કાળી ચૌદશ જીતવાના દાડા છે જીવણીની સાકરી મસાલા કરો એની દેવી જવાબ ભરે. જેત્યા આમ જોયું બાપ રણની રેડી આવીને ઉભી રહી છે, મારી જીવના મોટા ભાકોડે પડી. જેથી નાતે કીધું, જેત્યા તું ભૂવો છો, તારો પઢિયાર કોણ કહે છે? તેથી જેત્યાના જીવણીને હામું નજર મંડક માં હવાનો જવાબ કોણ આપે? તેથી જીવણીએ કીધું કે મારા જેત્યા કહી દે કે હું જેત્યો ભુવન પઢિયાર, મારી જીવણી તો હવા વ્યાજની નાગડી થઈને જો જમણી રગનું અમલ ન પીવું તો મને વાઘરાને કોઈ માને નહીં જગતમાં ક્યાંય. જમણે રગનાય માલ પીવું, હવે નાગરી જો જમણી રગનું અમલ ન પીવું તો મને જીવું કહે છે, કોઈ જગતમાં માન નહીં કહે છે બાપ. તેથી જ્યાં ત્યાં એમ થયું કે બાપ મારી દેવી કામ કરી છે કહે છે બાપ.
મારા દાદા જેતિયા ને અભિમાન આવે દાદા જેત્યાને એમ આવી ગયો અભિમાન આવી ગયો એટલે જીવણી નીકળ્યું બાપ મારે જેત્યાને એમ આવી ગયો હવે મારે અહીંથી રવાય નહીં કે મારે અહીં રવાય નહીં કહે છે બાપ જવાનો જુઓ ગામ જોવાય અડાણા જેવા ગામમાં જીવણી નિમચુક લાઈ લાય બીટલા વાઘેલા જઈને ટવકો કરું લગર વગરજીના લુગડા માથે વિંડિસ્યા વાળ હાથમાં ખોખરી લાકડી રાય પરથી ઉડાન બની જાય અડાણાની માનકોર જઈને ઉભી રહી લગર વગરજીના લુગડા માથે વિંડિસ્યા વાળ હાથમાં ખોખરી લાકડીના ટેકા આવીને બીટલા વાઘેલને ટવકો કરે બીટલા વાઘેલ જાગસ કે ઉઠો છો બાપ કહે છે જાગન મારા બીજોલા જાગન ચાયક નિતન નિંદરો આવે બિલા કોણ કહેતા મને ગાળ લાગે કે હું જીવ બા વાઘરાણ છું બાપ હું જીવડે મન ખાતરીયો વાગલ મન પડા ને મન ખાતરીયું જીવડે ને પડા નહીં મન માલમો મારે તાર ખાતા ને પડા નહીં મને ખાતા લગાય એકદમ જીવડે મારા બીટલા ખાતાની ખબર પાડી દઉં કહે છે તને પણ ઉભી રવાડી મારે કળ ખાતા ખોડિયારને પૂછી લો કદાચ મારા સોનપુરની જેલના વોરંટ આવ્યા છે મારી કાલ મને બીટલાને સોનપુરના હુકમ છે મારી હાથ કડીના હુકમ છે કદાચ જો જીવણી તને ખાતર લખાવું મને ખબર ચી પડે મને સોનપુરની જેલોને તાળા તોડા કે છે મને ખાતરી જીવો ને પડને જન સોનપુર ની ચાલુ ના જોડે જન તાળા તોડા જીવની સોનપુર ની ચાલુ માં ખાતરી પાડ પણ હવાર નો હવા પરદન માડી બના મારી હવાર નો હવા પરદન બના સોનપુર ની ગાડી આવીને ઉભી રહી જાય જીવડે સોનપુર ની ગાડી આવીને ઉભી રહી જેથી બીટલાને કીધું બીટલા જા બાપ કે સોનપુર ની જેલમાં જા કાલ બહારનો સમય થાય જો જીવણી છોડાવ ન આવતો તો મને વાઘરાણ ને કોઈ માને નહીં જગતમાં ક્યાં છે ભાઈ જીવણી ભાઈ બહારનો સમય થાય જો જીવણી છોડાવો ન આવતો તો મને જગતમાં વાઘરાણ ને કોઈ માને નહીં કહે છે મારી જોજે જીવણી હો તને ખાતર લખાવી મને ખાતરી કેમ પડે મને ખાતા મારી જીવ બા વાઘરાણ મારું વાઘેલા કુલ ન જવતી નહીં જીવણી કહે છે મારે હવારનો હવા પરદાન ભલે સોનપુર ની ગાડીઓ આવે હવાનો હવા પરદન બનશે બહાર નો સમય થશે હું તને જીવની છોડાવા આવીશ કહે છે બાપા બના બળન જુઓ મારી વાત બળન મને દગાવડી બધી વાખરાણ દગો કરજે નહીં
પણ જો જા મારી જીવણી મારા જાલા બાવડા મેલતી નહીં, મારા પહા મેલી પાછરી રતી નહીં, મારી મારા ખોળિયા મેલી જીવણી ચાર ઘડી ખાતી નહીં કે છે. મારી જીવણી ને જાજા રામ નામ જો બાપ. સોનપુર ના હુકમ માડે સોનપુર ની ગાડીઓ આવી દાદા બીટલા ને બેહાડીને લઈ જઈને ધંધુકા જેવા શહેર આવશે ક્યાંય છે. દાદા બીટલા ધંધુકા જેવા શહેરમાં આવો, મામા લીંબા મારું કુબેર મારું, લીંબા મારું કુબેર મારું ચહેર મારું. સાહેબ આ ઘડી ગાડી ઉભી રાખો તો મારા મામાને હું મળતો આવું ક્યાંય છે બાપ. મારું કુબેર મારું ચહેર મારું મારું તું જવા લાગા ભણે સોનપુર માં હુકમ આવ્યો મને ખાતરી તારી જીવની પણ નહીં. મામા કાલ બાર નો સમય થશે એટલે મારી જીવણી મને બિદલાને છોડાવવા આવશે કહે છે. મદરાજનો ભમરો બનારા દિનવાર નો વાપર ધન બના મારી જુવાલી નીકળો ધંધુકા શહેરની મહેમાન બનાય, ધંધુકા શહેરની મહેમાન બના. દાદા લીવા મારું જોયું બાપ આ તો જીવણી આવી ગયા છે. જુઓ ઉભી બાપ કહે છે બે ઘડી અડાડી સાત પીધી જા કહે છે. બાપ સાતો પીવું પણ મારા બીટલાને બહારના સમય મારે છોડાવવા જવાનું છે. કે જીવની છોડાવવા જો દો એની નાને પણ મને એક વચન દેતી જા કહે છે અહીંયા. મારા લીંબા મારું જા મારી મેલડીના વચન છો, મારી જીવના વચન તને આલું. જા લીંબા મારું કે મારું વચન માંગ તને વચન આપું કે છે. વચન આપ્યું લીંબા મારું કીધું માં આજની રાત હાય રહી જા તારા બીટલાને તો કે મારી જાય મેલડી છોડાવો જશે, મારી મેલડી છોડાવો જશે કે છે. મારી મેલડી મારી છોડાવા જગ્યા મેલડે મારા ડડાયડા મારી પડડા ને પહોંચડું મારું નોતારા મેલડી આધાર કહેવાય. મારી મેલડી મારો હયાનો મેલડી મારો હયાનો હાથ મારો ડોકના માંડળી હતી. દાદા લીમલાએ કીધું મેલડી જીવન મહેમાન ગત્ય રાખ્યું હતું પણ કે સોનપુરની જેલના તાળા તારે તોડવા જવાના છે કહે છે બાપ. મામાની મેલડી જો નાલી નીકળે જય બીજલા ન કરે વાજ. બીજલા હું મેલડી તને છોડાવવા આવી છું, તારી જીવું તો ધંધુકામાં મહેમાન ગત્યું કરે છે કહે છે બાપ. છોડાવવા તો આવી પણ હવે મારી જીવન છૂટી કરી કહે છે બાપા. મારી વાઘરણ ને લેતો જો મારા હડાળા ભાલમાં કહે છે. હડાળા જેવા ગામમાં આવો મારા બીજલા શું કેવા લાગે બે ખડી મારી જીવન માંડવા નાખવાય. જીવન માંડવો નાખવો તો બાપ
બહાર નાચ ચડાવો જીવણીનો માંડવો નાખ તેથી એમ કહેવાય છે ડાકલે ભૂંગળી વાગા ભૂવા ભાટકા પગલા કરે હાકલા પટકારા કરવા માંડ્યા કમા કમા કેવું આગ્રાણ હો મારી જીવબા વેડવાની જીવડીનો માંડવો તો નાખ્યો મને ખાતરી ચીમ પડા ઓ બાપ મારો જીવતાનો જાનો હે મુવાનો કાંડ્યો છે મારી જીવણી એકદાન બોલાવવાની એકવીદામ જવાબ દે છે કે તારી જીવણી હોય ને હવામાનનું ઘંટીનું પૈડું છે અને માથા લઈ લે અને મલાવ તળાવ છે મલાવ તળાવના આ કાંઠે મૂકતા હામાં કાંઠે હોય જાય તારી જીવણીને અમે માનવી કહે છે બાપ માલમું ચીપ પડે તું મારા ખાતા જીવડી બેઠી છો મારી આ પારખા લેવા વાળા આવ્યા છે કોઈ જોવા વાળા આવ્યા છે તાગવા વાળા આવ્યા તેથી જીવને કીધું કે મારા બિડલા એ મારા બિડલા કે માથા પૈડું લઈ લે હવા મંડનું છે જો હવા પાછળનું કરી નાખું નીચે હવાયું કરું તો માનજે તારી વાઘરાણ બોલી હતી બાપો માથો પૈડું લઈને હાલી નીકળ્યો ધોળકાના મલાવ તળાવ આવીને પૈડું મૂક્યું અને પૈડું મૂકી અને મેલડીને સમરી બાપ મારી જીવણીને સમરી મારી કળ ખાતાની ખોડિયારને સમરી જોજે મારી હો આ જોવા વાળા મળો કોઈ તાગવા વાળા મળો પારખા લેવા વાળા મળો તેથી હવા વેતની નાગણી થઈ અને રૂપિયા જેટલી ફેણ માંડી પૈડાના માથે ઘુમરિયું મારવા માંડી તેથી બીટલાએ કીધું કાળિયા કાંગડિયાને મૂળિયા મંગળિયાને હારસી હરગવાળિયાને પાંચ્યા બેગે છે જો બાપ આ મારી જીવબા વાઘરાણ મારું કામ કરી દઈ કહે છે મરવા ગયાલાનો વગર દોકડાનો વકીલ કહેવાય વાઘેલા કુળમાં જીવણી બેઠી ત્યાંથી જીવણી વાઘેલા કુળમાં બેઠી ત્યાંથી બળોલમાં જઈ હે એ બળોલ વાળા એમ જીવણીને માને બાપ આ તો મારી દાદા બિટલાની વાઘરાણ છે બાપ કહે છે એ માંડવ ના ક્યારે અડાળ ભાલમાં માંડવ ના ક્યારે જીવણી રમે રે વાઘેલા કુળમાં જીવણી રમે રે વાઘેલા કુળમાં રમતું માંડી રે અડાળ બાલમાં રમતું માંડી રે અડાળ બાલમાં રમતું માંડી રે અડાળા બાલમાં રમતું માંડી રે અડાળા બાલમાં સતનો દીવો રે અડાળ
જગા ગોમતડી કાઢો વાઘરણ કાઢો મારા જગમાલા જગા ગોમતડી મોયો વાઘરણ મોયો મારા જગમાલા જગા ગોમતડી મોયો વાઘરણ મોયો મારા જગમાલા જગો ગોમામાં ભાગ્યો ભાદરમાં ભાગ્યો મારા જગમાલા જગો ગોમામાં ભાગ્યો ભાદરમાં ભાગ્યો મારા જગમાલા તારી દેવી છોડાવે મેલડી છોડાય મારા જગમાલા તારી દેવી છોડાવે મેલડી છોડાવે મારા જગમાલા જગા પાવો વગાડો વેણો વગાડ મારા જગમાલા જગા પાવો વગાડો વેણો વગાડ મારા જગમાલા જગા મેલડી બોલાવો મેલડી બોલાય મારા જગમાલા જગા મેલડી બોલાવો મેલડી બોલાય મારા જગમાલા તારી બંદૂક ના જોટે મારા જગમાલા તારી બંદૂક ના જોટે મારા જગમાલા તારી શિરોય તલવાર મારા જગમાલા તારી શિરોય તલવાર્યું મારા જગમાલા જગા મેલડી બોલાવો મેલડી બોલાય મારા જગમાલા જગા મેલડી બોલાવો મેલડી બોલાવો મારા જગમાલા જગા દેવી બોલાવો દેવી બોલાય મારા જગમાલા જગા દેવી બોલાવો દેવી બોલાય મારા જગમાલા જગા દેવી બોલાવો દેવી બોલાય મારા જગમાલા જગા દેવી